हरे कृष्ण हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण हरे राम हरे राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे हरे, हरे राम राम हरे हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, बोलो कृष्ण कन्हैया लाल की जय, हरे कृष्ण कन्हैया हरे लाल राम की जय, राम राम हरे भगवान हरे, की जय, हरे नमस्कार कृष्ण की जय, हरे कृष्ण कृष्ण कन्हैया हरे हरे, हरे रामचंद्र राम हरे भगवान राम। हरे कृष्ण हरे कृष्ण। આજે દિશા માતાજી આવેલા છે. યસ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, હાઉ ઇઝ યોર હેલ્થ? બેટર છે, બેટર છે. We all prayed for you. થેન્ક યુ. Okay, thank you very much for joining. So આજે જેમને વિડીયો ઓન સાથે માળા કરી છે એમનો ધન્યવાદ વ્યક્ત કરું છું. દીપલ દવે માતાજી, જયશ્રી માતાજી, મૃદુલા ભટ્ટ માતાજી, સીવી વ્યાસ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, શિરીષ દેસાઈ પ્રભુ, નીતા વેદ માતાજી, હિના માતાજી, બધાનો ખૂબ ખૂબ આભાર છે. ગીતા દિવાન માતાજી કે જેમને વિડીયો ઓન સાથે માળા કરેલી છે, વેરી મચ. સો આજે 18મો દિવસ, છેલ્લો અધ્યાય છે ભગવદ ગીતાનો અને 78 શ્લોકાસ, સો ક્વાઇટ લોંગ. અને તમે બધા જ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે આ 18 દિવસની જે ગીતાના જ્ઞાન યજ્ઞની યાત્રા તમે પૂર્ણ કરી એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું, કારણ કે ઇટ્સ અ વેરી ઓસ્પિશિયસ થિંગ, યુ નો, વેરી વેરી ઓસ્પિશિયસ. ઘણું જ મંગલમય કામ છે આ. સો વેરી નાઇસ ટુ નો ધેટ. ઓકે, સો આપણે આજે મંગલાચરણથી શરૂઆત કરીશું. શીલા પ્રભુપાદના ચરણ કમલોમાં પ્રણામ કરી અને આપણે મંગલાચરણ બોલીશું. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीरूपं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण. So with that we complete मंगलाचरण. शीला प्रभुपाद की जय, भगवद गीता की जय, श्री शीला भक्ति सिद्धांत सरस्वती महाराज की जय, गौर किशोर दास बाबा जी महाराज की जय, भक्ति विनोद ठाकुर महाराज की जय, जगन्नाथ दास बाबा जी महाराज की जय, श्री रूप गोस्वामी की जय, श्री सनातन गोस्वामी, श्री जीव गोस्वामी, श्री रघुनाथ भट्ट गोस्वामी, श्री गोपाल भट्ट गोस्वामी, श्री रघुनाथ दास गोस्वामी की जय. 6 गोस्वामी અને 5 આચાર્યોને આપણે ધર્મ ચેપ્ટરના અધ્યયનમાં આમંત્રણ આપીએ અને એમને સ્થાન ગ્રહણ કરવા મનોમન પ્રાર્થના કરીએ. હરે કૃષ્ણ. So we'll start the chapter number 8, which
which is quite large. And okay, મોક્ષ સંન્યાસ યોગ. મારી સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? યસ પ્રભુજી. ઓકે, થેન્ક યુ. સો આને કન્ક્લુઝન અથવા સારાંશનો અધ્યાય પણ કહેવામાં આવે છે કે ત્યાગમાં કેવી રીતે પૂર્ણતા આવે, સંન્યાસની સિદ્ધિ શેમાં છે, એ આ અધ્યાયમાં ભગવાન કહે છે. અને આપણા બધા માટે ઉપયોગી એવો આમાં મેસેજ છે. સીતારામ લક્ષ્મણ ભક્ત હનુમાન કી જય. That we start. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. એટલે આ શ્લોકમાં 18મા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનજી છે 3 નામોથી ભગવાનને બોલાવે છે. એક તો મહાબાહો કે છે, રાઈટ, મીન્સ સો પાવરફુલ, અલમાઇટી. પછી ઋષિકેશ, ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના અધિષ્ઠાતા ઋષિકેશ. અને કેશી નિષૂદન, કેશી નામના દૈત્યને માર્યો હતો, જે ઘોડા રૂપે આવ્યો હતો. યમુનાજીમાં વૃંદાવનમાં કેશી ઘાટ છે, બહુ સુંદર ઘાટ છે, અત્યંત સુંદર ઘાટ છે. તો એ 3 નામોથી અર્જુન આ શ્લોકમાં ભગવાનને બોલાવે છે. અને ક્યારેક આપણે વાતો કરતા હોઈએ તો પણ મિત્રને ઘણીવાર એના નામથી અનેક વાર બોલાવીએ, બીકોઝ વી વોન્ટ ટુ ડ્રો હિઝ એટેન્શન, રાઈટ. આપણા મિત્રનું આપણે ધ્યાન ખેંચવું હોય તો આપણે એને 2-3 નામે બોલાવીએ. એવી રીતે અર્જુન પણ જે છે એ ભગવાનને જે ત્યાગનો ઉદ્દેશ જાણવા માટે આ રીતે બોલાવે છે. કારણ કે ભગવાને આગળ એને સમજાવ્યું કે બધું છોડીને જંગલમાં જવું એ ત્યાગ નથી. અહીંયા આગળ રહીને મામ અનુસ્મર યુદ્ધ છે, મને યાદ કરીને તું યુદ્ધ કર. અથવા આપણા બધા માટે કહીએ તો ભગવાનને યાદ કરીને આપણે રોજિંદા કાર્યો કરીએ તો એ જે કે છે એ મોટામાં મોટું જેને કહેવાય કે આધ્યાત્મિક વિકાસનું કાર્ય છે. તો અર્જુને કીધું એમાં પૂર્ણતા કેવી રીતે મળે એ મને સમજાવો. હવેના જે 12 શ્લોકો છે એમાં ભગવાન જે છે એ જેને કહેવાય કે કર્મયોગ જે છે આપણો, કે આપણે રોજિંદુ જે કામ કરીએ છીએ એને આપણે કેવી રીતે એમાંથી આપણે બંધનમાંથી મુક્ત થઈ જઈએ એ હવે સમજાવશે. શ્રી ભગવાન ઉવાચ કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુઃ સર્વકર્મ ફલ ત્યાગમ પ્રાહુસ્ત્યાગમ વિચક્ષણા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. બધું છોડી છાડીને ભગવત ધારણ કરી લઈએ, મતલબ કે બધી જવાબદારીઓ પણ છોડવી પડે ને. એવું નથી કે હું ખાલી મારા પાસે જે સંપત્તિ હોય કે જે સંબંધો હોય કે જે કંઈ પણ મટીરિયલી એચીવ કર્યું હોય એ છોડીને જઉં છું. હું મારી જવાબદારીને પણ છોડીને જઉં છું. એટલે એને સંન્યાસ કહેવાય કે જે બધું જ છોડીને જાય. પણ જે કર્મોના ફળોનો જે ત્યાગ કરે એને જે વિચક્ષણા એટલે બુદ્ધિશાળી લોકો, એને ત્યાગ કહેવાય છે. બરાબર. તો પ્રભુપાદ એવું કહે છે કે એમના જે ભક્તો જે છે અથવા જે ખરેખર સાચી રીતે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એવા લોકો જે છે એ સંસારમાં રહીને પણ પોતાનું જીવન સામાન્ય રીતે જીવતા પોતાની પાસેનું જે કંઈ પણ હોય, સમય, સૌથી મોટું તો આપણી પાસે શું છે? સમય છે. બરાબર. સમય જે છે એવી વસ્તુ છે કે જે એકવાર ગયા પછી પાછી નથી આવવાની. ધ મોસ્ટ પ્રેસિયસ થિંગ વિચ આઈ હેવ, વિચ યુ હેવ એન્ડ ઓલ ઓફ અસ હેવ ઇઝ ટાઈમ, રાઈટ. એ સમય જે છે એનો વધુમાં વધુ ઉપયોગ જે છે એને આપણે જે ભગવાનને યાદ કરવા માટે કરીએ, જાત રીતે ભાત રીતે આપણા કુટુંબીજનો, આપણી ધન સંપત્તિ, આપણું જેને કહેવાય ઐશ્વર્ય, આપણી પહોંચ, જે કંઈ પણ હોય એ કૃષ્ણ ભાવનામૃત માટે આપણે ઉપયોગમાં લગાવીએ. તો પ્રભુપાદ એવું કહે છે કે એવા લોકો જે છે એ ગૃહસ્થના રૂપમાં સંન્યાસીઓ છે, મતલબ એના કરતા પણ ઉચ્ચતર છે. પ્રભુપાદ એવું કહે છે. એમનું ડેલી એક વાક્ય આવે, સુવાક્ય આવે. આ વાક્ય મેં હમણાં જ વાંચ્યું હતું, છેલ્લા 10 દિવસ પહેલાનું જ એમનું સુવાક્ય હતું. એવું કહેતા હતા, ગૃહસ્થ જીવનમાં રહીને પણ એ સંન્યાસી જીવન જીવે છે,
જો એ લોકો પોતાનો સમય, શક્તિ, સામર્થ્ય અને ધ્યાન એ બધું જ જો કૃષ્ણ ભાવનામૃતમાં ઇન્વેસ્ટ કરે તો દેટ ઇઝ એઝ ગુડ એઝ even better than sannyasa, because sannyasa has so many other points to be taken care. બરાબર. So we all cannot do that. 18.3 કેટલાક વિદ્વાનો માને છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી ત્યજી દેવા જોઈએ. અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યજવાના જોઈએ. હવે રિપ્લાય આપતા પહેલા ભગવાન જે છે એ બે ઓપિનિયન આપે છે, બે અલગ અલગ ઓપિનિયન આપે છે કે બે પ્રકારના વિદ્વાનો છે. એક વિદ્વાનો એવું કે છે કે બધો જ ત્યાગ કરી દેવો જોઈએ, એટલે સારું ત્યાગ કરી દો, ખોટું ત્યાગ કરી દો, બધું ત્યાગ કરી દો. પણ બીજા વિદ્વાનોનો જૂથ છે એવું માને છે કે બધું ત્યાગ કરો પણ યજ્ઞ, દાન, તપ આ જે છે એ કદી છોડવું ના જોઈએ. એટલે ભગવાન જે છે આ બંને પ્રકારની થોટ પ્રોસેસ જે છે અત્યારે એ વખતે પણ પ્રચલિત હતી ને અત્યારે પણ પ્રચલિત છે એના વિશે કહે છે. ને હવે ભગવાન પોતાનો મત કહે છે. પહેલા એમને બે અલગ અલગ લોકોનો મત કીધો, હવે પોતાનો મત કહે છે. યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. કેટલું મોટું સ્ટેટમેન્ટ છે આ જુઓ. શા માટે આપણને એવું લાગે કે કોઈ વ્યક્તિ બહુ જ જેને કહેવાય કે આધ્યાત્મિક રીતે આગળ છે છતાં પણ એ જે એનો યજ્ઞ એટલે આપણે મેઇનલી કૃષ્ણ ભાવનામૃતમાં સમજીએ તો યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. ભગવાને જે કીધું કે બધા યજ્ઞોમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે, ભગવાનના નામનો જે જપ છે એ યજ્ઞ હું છું બધા યજ્ઞોમાં. તો એ કોઈ છોડતું નથી. બરાબર. ગમે તેટલું એડવાન્સ ડેવોટી હોય, ગમે તેટલા તમે જુઓ કે મોટા મહાત્મા હોય તો પણ સવારના ઉઠીને મંગળા આરતી કરીને તરત જ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરતા જ મળે. તમે જુઓ, તમે જે બી કે ઇસ્કોનના ટેમ્પલમાં જાઓ તો સવારના મંગળા આરતી પૂરી થઈ પછી બધા જ જે ભક્તો હોય ત્યાં ભેગા થયા હોય બધા જપ કરે. બરાબર ને. અને મેં જોયું હતું કે આપણા અહીંયા આગળ બેચમાંથી પણ ઘણા બધા લોકો સવારે મંગળા આરતીમાં જોડાય છે. રાઈટ. જયશ્રી માતાજી, કુમુદ માતાજી, દીપલ માતાજી, સો મેની પીપલ. સવારે 4:30 વાગે ઇસ્કોન મંગલુરુની મંગળા આરતીનું ઝૂમ એકાઉન્ટ તમે ખોલો તો બધા જ ત્યાં આગળ તમને જોવા મળે. આનંદ થાય કે કેટલા સરસ લોકોનો આપણને સત્સંગ મળે છે. રાઈટ. એકબીજાના સંપર્કમાં આવું એવા લોકોને કે જે ખરેખર ભગવાનના માર્ગમાં આગળ વધવા માંગે છે, શ્રી કૃષ્ણજીને વધારે ને વધારે જેને કહેવાય કે સેવા કરવા માંગે છે. સો તો પણ કહેવાનો મતલબ એ છે કે એ પણ એક તપ છે. એક યજ્ઞની વાત કરી જે જપ યજ્ઞ. તપ શું છે કે સવારે ઉઠવું એ પણ એક તપ છે. અને ખાસ કરીને ઉઠીને મંગલા આરતીમાં ભાગ લેવો, દેટ ઇઝ બિગર પિનન્સ ઓર એસ્ટરિટી. રાઈટ. તો અને દાન ઇઝ એઝ યુઝ્યુઅલ કે આપણે 12મા અધ્યાયમાં પણ ડિસ્ક્રિપ્શન આપ્યું હતું કે કેટલા બધા પ્રકારના દાન છે. અત્યારે તો દામોદર મહિનો છે. સો આઈ રિક્વેસ્ટ ઓલ કે વોટ એવર યુ ગેટ બાય યોર બાય ધ મર્સી ઓફ કૃષ્ણ એને કૃષ્ણના કામમાં લગાવો. રાઈટ. તો જરૂર તમે એ દાન કરો. તો યજ્ઞ, દાન અને તપ જે છે એનો કદાપી ભગવાન કહે છે ત્યાગ ન કરવો જોઈએ, અવશ્ય સંપન્ન કરવા જોઈએ. મહાત્માને શુદ્ધ કરે તો હું કોણ છું. બરાબર. મારા જેવો પતિત માણસ જે છે એને તો ચોક્કસ શુદ્ધ કરે. ભગવાન એવું કહે છે મહાત્માઓને શુદ્ધ કરે, જે ઓલરેડી શુદ્ધ છે એમને પણ વધારે શુદ્ધ કરે, તો મને તો કરે. એટલે આપણે બધાએ આ ભગવાનના આ સ્ટેટમેન્ટનો લાભ ઉઠાવવો જોઈએ. વી મસ્ટ ડુ યજ્ઞ. યજ્ઞ મીન્સ જપ યજ્ઞ. વી મસ્ટ ડુ દાન. બરાબર. દાન આપણા ભાગ્યમાં આપણે જે કંઈ પણ આવે, ભગવાન જે છે એ અમાઉન્ટ નથી જોતા, ભગવાન ભાવ જુએ છે. બરાબર. તો એ ભાવ જે હોય ભાવ પ્રમાણે દાન કરવું જોઈએ. તપશ્ચર્યા આપણને અનેક પ્રકારની તપશ્ચર્યાઓ છે. લાઈક એક મેં કીધું મંગલા આરતીમાં ભાગ લેવાની તપશ્ચર્યા, એકાદશીનું વ્રત કરવાની તપશ્ચર્યા. આ દામોદર મહિનો, કાર્તિક મહિનો ચાલે છે. આખા મહિના દરમિયાન સાંજે જ્યારે પણ ટાઈમ મળે, સંધ્યાકાળે કરીએ તો બેસ્ટ, તો જ્યારે પણ ટાઈમ મળે ત્યારે દામોદર અષ્ટકમથી જે દામોદરજી છે, યશોદા મૈયાના દામોદરજીનું સ્વરૂપ, એને આપણે દીપદાન કરીએ, એટલે આરતી કરીએ. જે રીતે મેં ગ્રુપમાં મૂક્યું છે કે 7 વખત ભગવાનના આખા શરીર ઉપર, પછી 4 વખત ચરણો ઉપર, પછી 2 વખત ઉદર ઉપર, અને આઈ થિંક ઉપર એમના મસ્તક ઉપર 3 વખત. સો that way, if I may mistaken then we need to see, but then this is what I remember. So with that we should do that.
બરાબર. તો આ બધું તપ છે, વી મસ્ટ ડુ, અને દેટ વિલ હેલ્પ અસ ટુ હેવ ધ એસોસિએશન ઓફ ડિવોટીઝ. ભક્તોનું સત્સંગ બનવામાં કામ લાગે. એતાન્યપી તુ કર્માણી સંગમ ત્યક્ત્વા ફલાની ચ કર્તવ્યાનિતિ મે પાર્થ નિશ્ચિતમ મતમ ઉત્તમમ. બધા કાર્યોની કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથાપુત્ર, આને કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. હવે આ બકરાને બચાવ્યું છે, એને કોઈ થેન્ક યુ કહેવા આવવાનું છે નહીં ને, છતાં પણ કર્તવ્ય માનીને કરે છે. સો દેટ ઇઝ ધ વે વી હેવ ટુ ડુ અવર ડે ટુ ડે ડ્યુટી. આ ચિત્રમાં રહી ગયું. આઈ વુડ આસ્ક હુ ઇઝ ધેર, આઈ વુડ રિક્વેસ્ટ કે પ્લીઝ બ્રીફ ઓન ધીસ ઇન્સિડન્ટ્સ. અને ખાસ કરીને આ શ્લોકના રેફરન્સમાં મારે કનેક્ટ કરવું છે. સો આઈ વોન્ટ સમબડી ટુ કનેક્ટ વિથ ધીસ શ્લોકા. એમ જ ખાલી સ્ટોરી નથી કહેવાની. હાઉ ધીસ particular scene is connected with the shloka. That's what I want to know. So Aarti Mataji, Hare Krishna, you can brief it if you remember. Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. Yes. આ બલિ મહારાજ વાળો પ્રસંગ લાગે છે. દક્ષ પ્રજાપતિ વાળો પ્રસંગ છે માતાજી. અચ્છા, મને બહુ યાદ નથી પ્રભુજી, સોરી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. હા, પેલું આ શંકર દાદા, શંકર. હા, પણ હું એકદમ પ્રોપરલી નહીં એક્સપ્લેન કરી શકું પ્રભુજી, બહુ ક્લિયર નથી માઇન્ડમાં. એટલે then I will request Lalit Kumar Prabhu. Hare Krishna Prabhu. બોલો. દક્ષ હા, પૂરી તો યાદ નથી, પણ દક્ષ પ્રજાપતિ કઈક યજ્ઞ કરે છે અને શંકરને કઈ નથી આમંત્રણ આપતા, શંકરને પાર્વતીને આમંત્રણ નથી આપતા હોતા, અને પાર્વતીજી શંકરજી આગળ જીદ કરે છે કે આપણે જઈએ, પપ્પા છે ભૂલી જશે અને આપણને આવકારશે. અને એ લોકો આવે છે, પણ દક્ષ પ્રજાપતિ એનું અપમાન કરે છે, અને પાર્વતીજી છે એ ત્યાં પોતે પ્રાણ ત્યજી દે છે. એટલે પછી એના યજ્ઞનો ભંગ કરે છે, અને યજ્ઞનો ભંગ થાય છે. પછી આ યજ્ઞ અટકવો ન જોઈએ આ શ્લોક પ્રમાણે, એટલે આના એનું માથું કાપી નાખે છે અને એમાં બકરાનું માથું ચડાવે છે, અને પછી યજ્ઞ સંપન્ન કરે છે કે યજ્ઞ અટકવો ના જોઈએ. યાદ છે પ્રભુજી? સરસ પ્રભુજી, સરસ. સો દેટ ઇઝ વોટ મારે એ જ જોઈતું હતું કે યજ્ઞ જે છે એ આખો છિન્ન ભિન્ન કરી નાખ્યો શિવજીએ. પછી શિવજીના એકચ્યુઅલી જે અનુચરો હતા એમને, અને પછી બ્રહ્માજીને બધા દેવો જઈને શિવજીને મનાવી લાવે છે, અને પછી દક્ષ પ્રજાપતિને બકરાનું મોઢું લગાવીને જીવંત કરવામાં આવે છે, અને યજ્ઞ પાછો પૂર્ણ કરવામાં આવે છે. બહુ મોટી વાત છે. એટલે એનો કદી ત્યાગ ન કરવો જોઈએ, રાઈટ? દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને પછી વિષ્ણુજી પધારે છે અને બધા જ દેવી દેવતાઓ એમની સ્તુતિ કરે છે. સો યજ્ઞ, દાન અને તપ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સો વિલ ગો. ઓકે. હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે, તે મારી વિશે સાંભળ. હવે ભગવાન કહે છે કે કોઈ પણ કર્મ જે છે એની સિદ્ધિ માટેના 5 કારણો જે છે એ હું તને સમજાવું છું. એના 5 કારણમાં એક કર્મનું સ્થાન, એટલે કામ ક્યાં થાય, એ કર્મ ક્યાં થાય, કરતા, વિભિન્ન ઇન્દ્રિયો. કરતા એટલે કોણ કરે છે, કઈ ઇન્દ્રિયો જે છે, અનેક પ્રકારના પ્રયાસ કરવા પડે, અને પરમાત્મા. 5 કારણ છે. દાખલા તરીકે આપણે અહીંયા આગળ ભગવદ્ ગીતાનો વર્ક કરી રહ્યા છીએ તો એક જગ્યા જોઈએ, રાઈટ? તો મારે અહીંયા એક બેસવાની જગ્યા છે, તમે જ્યાં આગળથી પણ એટેન્ડ કરો છો ત્યાં આગળ એક જગ્યા છે, રાઈટ? એટલે એને સ્થાન કહેવાય. અને આપણે જેમાં વસીએ છીએ શરીર, એને પણ સ્થાન કહેવાય. એટલે એક સ્થાન જોઈએ. પછી કરતા જોઈએ, એટલે જે છે કે ચર્ચા કરવા વાળા હું અને તમે બંનેની જરૂર છે, રાઈટ? અને વિભિન્ન ઇન્દ્રિયો, એટલે બોલવાની ઇન્દ્રિય, સાંભળવાની ઇન્દ્રિય, બંને પ્રકારની જોવાની ઇન્દ્રિય, બધી ઇન્દ્રિયોની જરૂર છે. અને એન્ડ્યોર કરવો પડે, રાઈટ? ખાલી આવીને આપણે બધા બેસી જઈએ, તમારી પાસે જગ્યા છે, મારી પાસે જગ્યા છે, તમારી પાસે ઇન્દ્રિયો છે, મારી પાસે ઇન્દ્રિયો છે, આપણે આવીને બેસી જઈએ અને આ કનેક્ટ કરી દઈએ. ચલો, આ બી છે આપણી પાસે ઇન્ટરનેટ, આપણે કનેક્ટ બી કરી દઈએ, પણ છતાંય જો છે કશું થાય નહીં જો આપણે પ્રયાસ ન કરીએ. હું બોલવાનો પ્રયાસ ના કરું, તમે સાંભળવાનો પ્રયાસ ના કરો, અથવા વાઇસે વર્ષા બંને, તો એ જે છે એ કામ થાય નહીં. અને આપણે આ બધું જ કરતા હોઈએ, સમજો, પ્રયાસ પણ કરીએ છીએ, આ બધું જેને કહેવાય કે સ્થાન પણ છે, ઇન્દ્રિયો પણ છે, પણ છતાંય જો પરમાત્માની ઈચ્છા ના હોય તો આ કામ થાય નહીં. એ ધારે તો કામ બંધ થઈ જાય, બરાબર? એટલે આ 5 વસ્તુ ભેગું થાય તો જ કામ થાય, રાઈટ? એક મોટું બિલ્ડિંગ બનાવવું હોય તો એનું જેવી રીતે કે એને કામ કરવા જગ્યા જોઈએ,
કામ કરવા વાળા જોઈએ, બરાબર. પછી વિભિન્ન ઇન્દ્રિયોની જરૂર પડે, વસ્તુઓની જરૂર પડે અને એન્ડ્યોવર કરવું પડે, અને પછી છેવટે પરમાત્માની કૃપા હોય તો કામ થાય. જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એક કરતા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. એટલે ઇટ્સ નોટ પોસિબલ અધરવાઇઝ ટુ ડુ. જ્યારે અર્જુન દ્રૌપદીના સ્વયંવરમાં જાય છે તો ઘણું બધું કરવાનું હોય છે કે આમ ના કરતો ભગવાન, કે તેમ ના કરતો ફલાણું ઢીકણું. ભગવાન તમે શું કરશો? તો કે પવન ના આવે એ હું ધ્યાન રાખીશ, બરાબર, નહીં તો પાણી હળી જાય, દેન હી કેન નોટ સી. એટલે અલ્ટિમેટલી પરમાત્મા છે. ગમે તેટલા મોટા સાહસ હોય, ગમે તેટલું મોટું કામ હોય. હું એવું માનું કે મારા ઘરમાં એક મોટો પ્રસંગ હતો અને મેં 5000 માણસોને ઇન્વાઇટ કર્યા અને બહુ જ સક્સેસફુલી પતી ગયો, કારણ કે મારી શક્તિ હતી, મારું સામર્થ્ય હતું, મારી બુદ્ધિ હતી. તો then it's all wrong. Ultimately there should be consent, go ahead for પરમાત્મા. પરમાત્માનું જો યસ ના હોય તો અચ્છું જે પ્લાન કરેલું હોય બધું બિગડી જાય, બરાબર. તો આ 4 વસ્તુને પરમાત્માને જો હું એમ ના માનું કે આ કામમાં એ કારણભૂત છે તો હું કેવો છું? બુદ્ધિમાન નથી, ભગવાન એવું કહે છે. then he is not intellectual, ભગવાન એવું કહે છે. જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા ત્રણેય કર્મના પ્રેરક બળ છે. ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ કર્મના સંગઠક છે. સો જે કર્મ જે છે એ શું છે? તો ફૂટબોલને મારવું એ કર્મ છે, બરાબર. કર્તા જે છે એ મારવા વાળો છે, અને ઇન્દ્રિયો જે છે, જોવાની ઇન્દ્રિય, એ બધી ઇન્દ્રિયો એમાં કામ લાગે છે. ઓકે. હવે ભગવાન જે છે એ અલગ અલગ જેને કહેવાય કે ઇમ્પોર્ટન્ટ શબ્દો જે છે, જ્ઞાન છે, બુદ્ધિ છે, બધાના 3 પ્રકાર એઝ પર ધ સતોગુણ, રજોગુણ અને તમોગુણ એ પ્રમાણે એ સમજાવશે આપણને. તો જ્ઞાનના 3 પ્રકાર ખૂબ મહત્વનું અને સમજવા જેવી વસ્તુ છે. જે જ્ઞાન અસંખ્ય રૂપમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું. પંડિતા સમદર્શિના, બરાબર. સુનિચૈન સ્વપાકે છે પંડિતા સમદર્શિના. એ જ્ઞાન કયું કે બધામાં જીવ ભગવાનને જોવે, એને એ જ્ઞાનને સત્વગુણનું અથવા સાત્વિક જ્ઞાન કહી શકાય. તો આપણામાં જ્યારે આ ડેવલપ થાય કે જ્યારે હું એવું માનું કે બધામાં ભગવાન છે, પરમાત્મા છે, ત્યારે મારામાં સત્વગુણનું જ્ઞાન આવ્યું કહેવાય. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવને જુએ છે તે જ્ઞાનને તું રજોગુણી જાણ, બરાબર ને. તો દેટ વી નો અત્યારે આપણી બધાની જે માનસિકતા હોય એમાં આપણને બધા અલગ અલગ લાગે. સો એ જે જ્ઞાન છે રજોગુણી જ્ઞાન છે, અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ એક પ્રકારના કાર્યને સર્વ માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. આ જે છે એમાં મોટા ભાગના આપણા બધા લોકો આમાં એટલે આવી જાય કે આજે આપણે પૈસા કમાવવાનું અથવા તો કોઈ પણ એક એવું કાર્ય પકડી લઈએ કે જેની પાછળ આપણે બધું જ છોડીને અથવા તો એમ કહેવાય કે બધું જ ભૂલીને આપણે એની પાછળ લાગી રહીએ તો એને તમોગુણ વાળું જ્ઞાન કહેવાય, એને આસક્ત કહેવાય. કારણ કે મને સત્ય જાણવાની ઈચ્છા નથી, બરાબર. મને આખો દિવસ કંઈક ને કંઈક કરવામાં સમય મળે છે, પણ મને ભગવદ્ ગીતાના વાંચવામાં, એની ક્વિઝ ભરવામાં, એના જેને કહેવાય કે આગળના ભક્તો સાથેના આ સહવાસમાં જો મને આનંદ ના આવે અને હું બીજું બધું કાર્ય, ટીવી છે, મોબાઈલ છે, ન્યૂઝપેપર છે, પછી વાતો કરવો છે, બધામાં મને ઇન્ટરેસ્ટ હોય તો દેટ મીન્સ કે હું સત્યને જાણવા માટે ઉત્સુક નથી અને હું બીજા બધામાં વધારે આસક્ત છું. હવે કર્મના ભગવાન 3 પ્રકાર સમજાવે છે. જ્ઞાનના 3 પ્રકાર સમજાવી દીધા. જે કર્મ નિયત થયેલું છે, આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત, ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. એટલે આપણે બધા એવું વિચારવાનું કે હું આમાં કેવી રીતે સાત્વિક કર્મમાં આવી શકું. કેવી રીતે કરવાનું? આસક્તિ, પછી રાગ અને દ્વેષ. રાગ એટલે લાઈક અને ડિસલાઈક, રાગ અને દ્વેષ એટલે લાઈક અને ડિસલાઈક. ફળની ઈચ્છા રાખ્યા વગર, એટલે ટાર્ગેટ રાખવાનો, પણ એવું નહીં કે જે ફળ આવે તો જ હું કરું, એવું નહીં, અને ફળ ના આવે તો નિરાશ થઈ જવું, એ પણ નહીં. જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. મારે વર્લ્ડનું મોટામાં મોટું જેને કહેવાય કે હાઉસ બનાવવું છે, બરાબર, ઓર મારે હું જે કામ કરું છું એમાં મારી સૌથી વધારે નામના થવી જોઈએ, મને સૌથી વધારે પૈસા મળવા જોઈએ, મારું સૌથી વધારે ઇન્ફ્લુઅન્સ થવું જોઈએ. તો આ બધું જે છે એ શેનાથી થાય? હું અને મારું, તે મિથ્યા અહંકારના ભાવથી થાય અને એને રજોગુણી કહેવાય. નેક્સ્ટ સ્ટેપ, જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને
ભાવિ બંધનની પરવા કર્યા વિના હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસી કહેવાય છે. આવા તો ઘણા બધા કાર્યો આપણાથી થઈ જતા હોય, રાઈટ? પણ આપણે એનું જેને કહેવાય કે ઇવેલ્યુશન કરતા નથી. ભગવાન કહે છે કે એવા બધા કર્મો જે છે કે જેનાથી બીજાને દુઃખ આપવું, હિંસા કરવું, ભાવિ બંધનની પરવા ના કરું ને તો પણ, દાખલા તરીકે હું આખો જીવનભર મને જે સુંદર સમય મળ્યો છે એ જીવનભર હું ભોગવવા માટે, પૈસા કમાવા માટે અને કમ્પ્લીટલી જેને કહેવાય કે સામાજિક રહેવા માટે અથવા રાજકીય રહેવા માટે પ્રયત્ન કરતા કરતા હું જીવું, તો હું મારા ભાવિ બંધનની પરવા નથી કરતો. અને ધેટ મીન્સ કે મારા જે બધા કાર્યો છે તામસી છે. ભલે હું ગમે તેટલો સારો હું, ગઈકાલે પણ આપણે ચર્ચા થઈ હતી કે મારા માં ઘણા ગમે તેટલા ગુણો સારા હોય, પણ જો હું ભાવિ બંધન, જે ભાવિ બંધન એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિનું જે ચક્ર છે, એમાંથી બહાર નીકળવાનું હું વિચાર જ ના કરું, હું એમ વિચારું કે અત્યારે જે છે એ શ્રેષ્ઠ છે, તો પછી મારું કાર્ય જે છે, મારા કર્મ શું કહેવાય? તામસી કહેવાય છે. સો 3, 2, 1. જે મનુષ્ય ભૌતિક ગુણોના, હવે કર્તાના પ્રકાર કહે છે, ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત અહંકાર વગર ધૈર્ય અને ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કહેવાય છે. ઇઝીલી અન્ડરસ્ટેન્ડેબલ છે, રાઈટ? નો એક્સપ્લેનેશન રિક્વાયર્ડ. વી હેવ ટુ સ્ટ્રાઇવ ફોર ધીસ, રાઈટ? આપણે એવા કરતા બનવાનો પ્રયત્ન કરવો જોઈએ કે હંમેશા હું ધૈર્ય વાળો હોઉં, જેવી રીતે તમે બધા છો. 18 દિવસ સુધી ધૈર્ય સાચવીને તમે આવ્યા. તમારું આ કર્મ જે છે એ સાત્વિક, અને આ તો ભગવદ્ ગીતાનું કર્મ છે એટલે શુદ્ધ સાત્વિક કેટેગરીમાં આવી શકે છે. અને ઉત્સાહપૂર્વક તમે આવ્યા છો, બરાબર? અહંકાર વગર આવવું બહુ જરૂરી છે, રાઈટ ને? આપણે હું એવો અહંકાર લઈને આવું કે મને બધું આવડે છે, અથવા તો મને જે આવડે છે એનું પ્રદર્શન કરી શકું, તો ધેન એ મારું સાત્વિક કેટેગરીમાં ના આવે, બરાબર? તો દેટ ઇઝ સાત્વિક કરતા. જે કરતા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છાથી, મારે ખૂબ મહેનત, મારે આ કામ કરીને આટલું કમાઈ લેવું છે, મારે ભગવદ્ ગીતાના બધા શ્લોક બોલીને બધાને પ્રભાવિત કરી દેવા છે, અથવા તો મારે કઈ એવી કામના કરવી છે કે જેનાથી મારે હું જે છે બધાની ઉપર છવાઈ જવું, રાઈટ? તો આવી ભોગવવાની ઈચ્છા રાખે છે. લોભી, ઈર્ષા કરનાર, બીજાને મને મળે ને બીજાને ન મળે તો મને ઈર્ષા થાય, રાઈટ? અપવિત્ર, સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે, એટલે મને સારું થાય તો સુખ મળે અને ખરાબ થાય તો દુઃખ મળે. તો એવા લોકો જે છે, તો હું જે છે રજોગુણીમાં કહેવાઉં. જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, શાસ્ત્રોમાં લખ્યું છે એ ન કરીએ. જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે. આજકાલ તો લોકો એને ગુણ ગણાય છે, બરાબર? સ્ટ્રેટ ફોરવર્ડનેસ, એના અંદરમાં ઘણું બધું ચાલે. આવું બધું સ્ટ્રેટ ફોરવર્ડનેસના અંદરમાં આઈ કેન બી વેરી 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 સ્ટોન્ચ, ગમે તેને ગમે તે કહી દઉં, અપમાન કરી નાખું, કપટ કરી નાખું, જિદ્દી હોઉં, તો એ જે છે વત્તા આળસુ, ખિન્ન અને કામ કરવામાં નાહક ઢીલ કરનાર કરતાને તમોગુણી કહેવાય છે. 3, 2, 1. બુદ્ધિના 3 પ્રકાર. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય ન પામવું જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે બુદ્ધિ સતોગુણી છે, બરાબર? તો શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, એનો, અને શેનો ભય રાખવો જોઈએ, શેનો ન રાખવો જોઈએ. તો તમે મને કહો કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, શેનો ભય રાખવો જોઈએ અને શેનો ભય ન રાખવો જોઈએ. ત્રીજો પ્રશ્ન, બંધન કરતા શું છે અને મુક્તિ આપનાર શું છે. આ 3 પ્રશ્નોના જવાબ આપવાના છે. કોઈ એક જ વ્યક્તિ આપી શકશે? બોલો, હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. 1, 2, 3, 4, 5. ચાલો. યસ કેતન પ્રભુ, અનમ્યુટ કરો. જી પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો, પહેલો પ્રશ્ન શું છે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. કૃષ્ણ ભાવનામૃતમાં થઈને કર્મ કરવા યોગ્ય છે, એના સિવાયના બીજા કર્મો કરવા યોગ્ય નથી. હરી બોલ, સરસ. તો બીજા કર્મો એટલે આપણા રોજિંદા કર્મો કરવાના કે નહીં કરવાના? કરવાના, પણ કૃષ્ણ ભાવનામૃતમાં યુક્ત થઈને. સરસ, બહુ સરસ. એના સિવાય બધું નકામું છે. બહુ સરસ, થેન્ક યુ વેરી મચ. શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય ન પામવું જોઈએ? બોલો. મારાથી કૃષ્ણ ભક્તિ ના થઈ એનો ભય રાખવો જોઈએ, અને કૃષ્ણ ભક્તિ થાય છે તો એનાથી મારે નિર્ભય રહેવું જોઈએ. ઓકે.
આઈ વોન્ટેડ સમ બોથ થિંગ્સ ડિફરન્ટ, પણ ફાઇન. ચાલો નેક્સ્ટ. જેનાથી ભય પામવું, જે શું બંધન કરતા છે ને શું મુક્તિ આપનાર છે? બોલો. કૃષ્ણ મન બંધન કરતા છે અને મન જ મોક્ષ આપનાર છે, મનુષ્યનું મન. સરસ. થેન્ક યુ વેરી મચ કેતન પ્રભુ. વેરી નાઇસ. થેન્ક યુ. યસ, હરે કૃષ્ણ. યસ, મનન પ્રભુ. ચાલો તમે એક તમારું પણ સાંભળી લઈએ. શું કરવા યોગ્ય છે ને શું કરવા યોગ્ય નથી? બોલો. હરે કૃષ્ણ પ્રભુ. ઈશ્વર પ્રત્યે આપણે જે પણ લઈ જાય બધા કર્મો કરવા યોગ્ય છે. ઈશ્વર પ્રત્યે વિમુખ થાય, વિમુખ કરનારા કર્મો છોડવા યોગ્ય છે. ઓકે, સરસ. શેનો ભય રાખવો જોઈએ ને શેનો ભય ન રાખવો જોઈએ? આપણે ફક્ત પુનર્જન્મ એટલે જન્મ એનો ભય રાખવો જોઈએ ને જે આપણે કર્તવ્યોમાંથી ઓકે ઓકે. બંધન કરતા શું છે ને મુક્તિ આપનાર શું છે? હા, એ માયા માયા ભગવાનની માયા એ આપણે બંધન કરતા છે અને ઈશ્વર માયાપતિ એ મુક્તિ આપનાર છે. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નિર્મલા માતાજી, તમારે કઈ એડ કરવું છે ક્વિકલી આ જે બોલ્યા એમાં? યુ કેન અનમ્યુટ યોરસેલ્ફ. હરે કૃષ્ણ. 1 2 3 4 5. 1 2 3 4 5. Gone. Nirmala Mataji is not able to unmute. Hare Krishna. Okay. ચાલો તો પછી આગળ જઈએ. યસ. તો શું કરવા યોગ્ય છે? જેવી રીતે વાત થઈએ, જે કંઈ પણ મને કૃષ્ણ પ્રત્યે આગળ લઈ જાય એ મારે કરવું જોઈએ, અને જે કંઈ પણ મને પાછળ લઈ જાય કૃષ્ણના માર્ગમાંથી એ ન કરવું જોઈએ. રાઈટ? કૃષ્ણ ભાવનામૃતમાં જે કરતા હોય એ બધું યોગ્ય છે. હા, બોલો બોલો માતાજી, બોલી જાઓ. હરે કૃષ્ણ. નથી આવતો તમારો. પ્રશ્ન પૂછો પ્રભુ. પ્રભુ માતાજી, હવે હું તમને નેક્સ્ટ ક્વેશ્ચનમાં પૂછું છું, બરાબર? તમે ધ્યાન રાખજો. ઓકે. હરે કૃષ્ણ. ઓકે, સોરી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો થેન્ક યુ. યા. સો શેનો ભય રાખવો જોઈએ? તો યસ, જન્મ મૃત્યુ જરા વ્યાધિનો ભય રાખવો જોઈએ. ધેટ્સ ઇમ્પોર્ટન્ટ. યા, યુ કેન અનમ્યુટ માતાજી. જન્મ તમે મ્યુટ કરી દો માતાજી. પ્રભુનો આપણે માતાજી તમે મ્યુટ કરી. ઓકે, વી આર પ્રોસીડિંગ, સો કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. ઓકે. સો હા, અને શું બંધન કરતા છે ને શું મુક્તિ આપનાર છે? તો બંધન કરતા તો બધા જ કર્મો બંધન કરતા છે. આ જીવનમાં જે કાંઈ પણ કરીએ બધું જ બંધન કરતા છે, પણ મુક્તિ આપનાર અથવા તો જે એમાંથી બહાર કાઢનાર જે છે એ હરે કૃષ્ણ મહામંત્ર છે. રાઈટ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. જેમ જેમ આપણે કરતા જઈશું, આમાં કઈ એવી વસ્તુ છે કે જાતે જ અનુભવવાની વસ્તુ છે, એમાં કઈ કહેવાની વસ્તુ છે નહીં. હે પૃથા પુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા ભેદ તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતો નથી, તે રાજસી અથવા રજોગુણી હોય છે. બરાબર? ધર્મ અધર્મનો ભેદ ના થાય તો રજોગુણી. મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ સમજવું અને ધર્મને અધર્મ સમજવું અને અવળી દિશામાં હું પ્રયાસ કરું તો મારી બુદ્ધિ તામસી કહેવાય છે. આવા તો ઘણા બધા મળે. બરાબર? અત્યારે તો. ઓકે, નેક્સ્ટ. ધૃતિ, એના પ્રકાર 3 પ્રકાર. જે અતૂટ છે, યોગાભ્યાસમાં અચલ લઈને ધારણ કરાય છે. અતૂટ એટલે આપણે પ્રણ લીધો હોય કે એક માળા કરવી છે એટલે કરવાની જ, એવું જે અક્ષય આપણે જે ડિટર્મિનેશન હોય, બરાબર, જે રીતે જે મન પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે તે ધૃતિ સાત્વિક કહેવાય છે. બરાબર? એનાથી ઓટોમેટિક આપણા મન પ્રાણ ઇન્દ્રિયો જે છે કંટ્રોલમાં આવી જાય. હે અર્જુન, જે ધૃતિ વડે મનુષ્ય ધર્મ અર્થ તથા કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય છે તે રજોગુણી હોય છે. બરાબર? મને હંમેશા કંઈક ને કંઈક જેને કહેવાય કે એવું કરવું હોય કે જે મારા ઇન્દ્રિય તૃપ્તિ માટે હોય, બરાબર, સેન્સ ગ્રેટિફિકેશન માટે, ધેન ઇટ ઇઝ રજોગુણી. જે ધૃતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહથી પરે જતી નથી તેવી દુર્બુદ્ધિપૂર્ણ ધૃતિ તમોગુણી હોય છે. બરાબર? હંમેશા હું સપનામાં જ જીવતો હોઉં
ઘણો બધો મને ભય લાગતો હોય, ઘણો બધો શોક લાગતો હોય કે હમણાં મારું આ થઈ જશે તો શું થશે, મારું સંપત્તિ જતી રહેશે, મારી કીર્તિ જતી રહેશે, મારું સ્વાસ્થ્ય જતું રહેશે, તો મારું શું થશે, આ બધા જે ભયમાં હોય તમોગુણી કહેવાય. વિષાદ એટલે આ થઈ ગયું, પેલું થઈ ગયું, ખરાબ થઈ ગયું, સમય જતો રહ્યો. અને મોહ, ખૂબ જ મોહ હોય, મારા સંબંધીઓમાં મોહ, મારી વસ્તુઓમાં મોહ, મારા સ્વાસ્થ્યમાં મોહ. તો આ બધું જે છે તમોગુણનો પ્રતાપ છે. સુખ, 3 પ્રકારના સુખ જે શરૂઆતમાં ઝેર જેવું લાગે, અંતે અમૃત સમાન લાગે છે, મનુષ્યને આત્મ સાક્ષાત્કારમાં જાગૃત કરે છે, તે સાત્વિક સુખ કહેવાય છે. હરે કૃષ્ણ. લલિત કુમાર પ્રભુ, ચાલો દાખલો આપો આ ત્રણેયનો, હું આ વાંચી જાઉં ત્યાં સુધીમાં તમે વિચારી રાખજો. તો સાત્વિક સુખ શું છે, રાજસિક સુખ શું છે અને તામસી સુખ શું છે, તમારે ઉદાહરણ આપવાના છે. જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોનો સંસર્ગથી પ્રાપ્ત થાય છે, શરૂઆતમાં અમૃત જેવું હોય છે પણ અંતે ઝેર જેવું હોય છે, તે રજોગુણી કહેવાય. ને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, શરૂઆતથી અંત સુધી ભ્રમણ જ છે, જે નિંદ્રા, આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે, તેને તામસી કહેવાય છે. હરે કૃષ્ણ. સો યુ હેવ ટુ ગીવ 3 એક્ઝામ્પલ. શરૂઆતમાં ઝેર જેવું લાગે એટલે કે આપણે જે મંત્ર કરીએ છીએ અત્યારે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, તો એમ લાગે કે બહુ લાંબુ છે, પણ અંતે એ અમૃત સમાન છે એમ. સરસ ઉદાહરણ છે. યસ, વેરી નાઇસ એક્ઝામ્પલ પ્રભુ, થેન્ક યુ. પછી રજોગુણનું ઉદાહરણ. હરે કૃષ્ણ. રજોગુણનું ઉદાહરણ શું છે? શરૂઆતમાં બહુ આનંદ આવે ને પછી બહુ તકલીફ કરે. આપણી એક્ઝામ હોય અને આપણે આગલા દિવસે મેચ જોઈએ, બહુ મજા આવી મેચ જોવાની, આપણે જીતી ગયા ગમે તે થયું, અને પછી બીજા દિવસે આપણે હેરાન પરેશાન થઈ જાય. એટલે શરૂઆતમાં આપણને આનંદ લાગ્યો, પણ બીજા દિવસે તકલીફ થાય. પરફેક્ટ. દાખલો છે. યસ. અને ત્રીજું બોલો. શરૂઆતથી અંત સુધી. શરૂઆતમાં પણ તકલીફ ને અંતમાં પણ તકલીફ. દાખલો યાદ નથી આવતો. બોલો ઉજ્જવલ પ્રભુ, યાદ છે? ઓકે. તામસી સુખ કયું છે? હરે કૃષ્ણ. ઓકે, અવાજ નથી આવતો તમારો, બહુ ધીમે આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મોટેથી બોલો. હા, આવ્યો. ના પ્રભુ, હું સુખની વ્યાખ્યા પૂછું છું, તામસી સુખની વ્યાખ્યા. એટલે એમાં બીજું કોઈક ઉદાહરણ આપો. આ વસ્તુ આવી શકે, કોઈ આ દારૂ પીતો હોય ને. હા, એ આવી શકે. હા, દારૂ પીતો હોય ત્યારે એમ લાગે કે ઓહો છે, પછી એને બહુ જ નુકસાન થાય. પહેલા નુકસાન ને પછી એ નુકસાન એમ. દારૂ પીવે ત્યારે પણ એને તકલીફ પડે ને પછી પહેલા એ નુકસાન ને પછી એ નુકસાન. યસ, પરફેક્ટ એક્ઝામ્પલ, રાઈટ. સો યસ, ધેટ વોઝ લાઈક ઘણા બધા લોકોએ હાથ ઊંચા કર્યા હતા. સો થેન્ક યુ. ઓકે. ભૌતિક ગુણોના આધારે વર્ણાશ્રમના 4 વર્ણો છે, ભગવાન વર્ણવે છે. હવે પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ, whoever is not here. Okay, fine. So શમોદમ તપ શૌચમ ક્ષાંતિ રાર્જવમેવ ચ જ્ઞાન વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજમ. ગુણ પ્રમાણે ભગવાને આ વિભાગ પાડ્યા છે, વર્ણો. એટલે ગુણ, મારામાં આવા ગુણ હોય તો હું બ્રાહ્મણ કહેવાઉં, આવા ગુણ હોય તો હું ક્ષત્રિય કહેવાઉં, આવા ગુણ હોય તો હું વૈશ્ય અથવા શૂદ્ર કહેવાઉં. ઇટ ઇઝ બેઝડ અપોન માય ક્વોલિટીઝ, નોટ બાય માય બર્થ. બરાબર. સો ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. અને પ્રભુપાદ કહે છે કે એ શાસ્ત્રોના રેફરન્સથી કહે છે, કલૌ શુદ્ર સંભવા. કલિયુગમાં બધા શુદ્ર છે. બરાબર. મંદાસુ મંદ મતયો મંદ ભાગ્યા. મંદ છીએ આપણે, મંદમતી છે આપણી, અને આપણું ભાગ્ય પણ મંદ છે. સો એનીવે, આપણે વ્યાખ્યા સાંભળીએ ભગવાનના મોંથી. વ્યાખ્યા કેમ સાંભળવાની? આપણે તો આપણને એવા બનવાની ઈચ્છા થાય એટલા માટે વ્યાખ્યા સાંભળવાની, રાઈટ. સમોદમ તપસ શૌચમ એટલે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન વિજ્ઞાન અને ધાર્મિકતા. આ બધું મારામાં વિકાસ પામે તો હું બ્રાહ્મણ બનવા પ્રતિ આગળ વધી રહ્યો છું એવું કહી શકાય. ના મારામાં શાંતિ પ્રિયતા હોય, ના મારામાં કોઈ આત્મસંયમ હોય,
મારામાં કોઈ તપસ્યાનું ટીપું ના હોય, પવિત્રતાનો દૂર દૂરથી મને ભાસ પણ ના હોય, બીજા પ્રત્યે હંમેશા મને અભાવ રહેતો હોય, એમના વિશે હું ખરાબ વિચારું અથવા તો એમના માટે હું કંઈક ખરાબ કરું, એવું હોય તો સહિષ્ણુતા ના કહેવાય. અને ગમે ત્યારે ગમે તેવું અસત્ય મારા ફાયદા માટે બોલી દઉં. જ્ઞાન એટલે શાસ્ત્રોનું જ્ઞાન, અને વિજ્ઞાન એટલે એ જ જ્ઞાનને વ્યવહારિક જીવનમાં ના ઉતારું તો પછી હું જે છે બ્રાહ્મણ ન બની શકું. રાઈટ. સૌર્યમ તેજો દુતિ દાર્ક્ષ્યમ યુદ્ધે ચાપ્ય પલાયનમ દાન ઈશ્વરમ ભાવશ્ચ ક્ષાત્રમ કર્મ સ્વભાવજમ. શું જોઈએ? વીરતા જોઈએ, શક્તિ જોઈએ, સંકલ્પ જોઈએ, દક્ષતા જોઈએ, યુદ્ધમાં ધૈર્ય જોઈએ, ઉદારતા અને નેતૃત્વ. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. તો ક્ષત્રિયની જે આખી કેળવણી થતી હતી એને બાળપણથી જ આવા ગુણો સાથે કેળવવામાં આવતા હતા. બરાબર. સંકલ્પ, દક્ષતા, ઉદારતા. જ્યારે ધ્રુવ મહારાજ છે 5 વર્ષના વયના હતા અને ત્યારે પણ એ અપમાન સહન નથી કરી શકતા, બીકોઝ he was inculcated like ક્ષત્રિય. નારદજી એમને રસ્તાઓ મળે છે જ્યારે જંગલમાં જતા હોય છે ત્યારે નારદજી એમની પરીક્ષા કરે છે કે તમને ખબર છે જંગલમાં કેટલી તકલીફ છે, ખાવા પીવાની, હિંસક પશુઓથી તકલીફ, ઠંડી, ગરમી, વરસાદ બધું સહન કરવું પડે. તમારું તો કઈ શરીર છે, તમે 5 વર્ષના કોમળ બાળક છો, તમે અત્યારે પાછા જતા રહો. આ તમને શોભતું નથી. ઘરમાં તો માતા પિતા કે જે કોઈ પણ હોય વડીલો એ કાંઈ બોલે તો સાંભળી લેવાની માણસે સહનશીલતા દાખવવી જોઈએ. તમે થોડા મોટા થાવ અને શરીર તમારું સાથ આપે ત્યારે તમે આ કરવા આવજો, પણ અત્યારે જવું બિલકુલ યોગ્ય નથી. નારદજી જેવા વ્યક્તિ કહે છે. તો ધ્રુવ મહારાજ કહે છે કે તમારી બધી વાત સાચી છે મુનિવર. પ્રણામ તો કરે છે પહેલા, પછી કહે છે કે તમે તો સત્ય બોલી રહ્યા છો કે આ બધા ગુણોનો વિકાસ કરવો જોઈએ માણસે, પણ મારી એક બહુ મોટી ખામી છે કે મારા શરીરમાં ક્ષત્રિયનું લોહી વહી રહ્યું છે. એટલે આ તમે જે જ્ઞાન આપી રહ્યો છો એ હું ગ્રહણ નથી કરી શકું એમ. એટલે એ પોતાની, જો મોટી વ્યક્તિ જયારે કંઈક આદેશ આપે, કંઈક આપણને સલાહ આપે તો એને સીધું આપણે એમ કહો કે ભાઈ આ તમે જે વાત કરો છો ને એ કંઈ પ્રેક્ટિકલ નથી. બરાબર. જરા રિયલિસ્ટિક વાત કરો. એવું નહીં કે મારામાં ખામી છે એટલા માટે હું નથી કરી શકતો. બરાબર. એટલે એવું કે તમે જે વાત કરી આ બધી, એ બધી બ્રાહ્મણોના ગુણોમાં આવે છે, પણ હું એટલો ઉચ્ચ નથી, મારામાં ક્ષત્રિયનું લોહી છે એમ કરીને એ ના પાડે છે. પણ ક્ષત્રિયમાં આ બધા ગુણો હોય છે. સંકલ્પ, ધ્રુવ મહારાજે સંકલ્પ લીધો, 6 મહિના સુધી એમને તપ કર્યું. બરાબર. ધીમે ધીમે એમને તો આહાર બંધ કરી દીધો, ખાલી શ્વાસ ઉપર રહેતા હતા, એક પગ ઉપર તપ કર્યું છે એમને. દક્ષતા, ખૂબ દક્ષ. એમને કેવું રાજ્ય કર્યું? અદભુત રાજ્ય કર્યું. યુદ્ધ કર્યું એમને, યક્ષો સાથે યુદ્ધ કર્યું અને બધા યક્ષોને હતાહત કરી નાખ્યા. ખૂબ ઉદાર હતા, ખૂબ નેતૃત્વ. એટલે એવી રીતે દેટ ઇઝ કોલ્ડ ક્ષત્રિય. પછી વૈશ્ય અને શુદ્ર. કૃષિ ગૌરક્ષ વાણિજ્યમ વૈશ્ય કર્મ સ્વભાવજમ. વૈશ્યો શું કરવું જોઈએ? ખેતી, ગૌરક્ષા અને વેપાર. આપણા શરીરમાં પણ એવું કે 4 વર્ણ છે. આપણા પગ જે છે એ શુદ્ર છે, આપણું પેટ જે છે એ વૈશ્ય છે, આપણી ભુજાઓ જે છે એ ક્ષત્રિય છે, અને આપણું જે મગજ જે છે અથવા તો મસ્તક જે છે એને બ્રાહ્મણ કહી શકાય. તો એ 4 વર્ણો છે. શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શુદ્રોના કર્મો છે. કલૌ શુદ્ર સંભવ કેમ કીધું? કે કલિયુગમાં બધા જ જે છે એ કાંઈ ને કાંઈ સેવા કરતા હોય. બરાબર. કાંઈ પોતાના ફેમિલી મેમ્બર માટેની સેવા કરતા હોય, કાંઈ નહીં તો બધું જ બરાબર હોય તો કૂતરો લઈ દે, કૂતરાની સેવા કરવાની. પ્રભુપાદ આ ઉદાહરણ આપે છે કે રોજ સવારના કે પ્રભુપાદ યુએસમાં હતા, એટલે યુએસમાં બધા કૂતરો લઈને દોડવા નીકળી જાય. એ વખતે ઇન્ડિયામાં એટલું બધું ચલણ નહોતું. તો પ્રભુપાદ કે તમારે બધું છે અહીંયા આગળ, સુખ સંપત્તિ સાહેબી, બટ સ્ટીલ હ્યુમન નેચર ઇઝ ટુ સર્વ. પ્રભુપાદ એવું કહે છે મનુષ્યનું સ્વાભાવિક લક્ષણ અથવા પ્રકૃતિ સેવા કરવાની છે. પ્રભુપાદ કે તમે જો ભગવાનની સેવા નહીં કરો, then you will serve your family, you will serve your society, you will serve your nation, or you will serve your dog, but you will be servant and servant. So why not to become servant of Krishna, right? That's what Prabhupada says. એટલે સેવા કરવી એ એક જેને કહેવાય કે આપણી સ્વાભાવિક પ્રવૃત્તિ છે. અને કળિયુગમાં બધા જ જેને કહેવાય કે માસ સર્વન્ટ બનાવવામાં આવે. બરાબર. ભણાવવામાં આવે એવી રીતે કે મોટી જેને કહેવાય કે કંપનીઝ, ફેક્ટરીઝ, ઓર્ગેનાઇઝેશન્સ હોય એમાં હજારો લોકો એક સાથે બેસીને કામ કરે, અથવા એક જગ્યાએ નહીં બેસીને તો અલગ રીતે પણ કામ કરતા હોય. સો દેટ્સ હાઉ પીપલ આર સપોઝ ટુ મેક
સર્વન્ટ્સ, બરાબર, એમને સારા સર્વન્ટ બનાવવામાં આવે. પહેલા જયારે ગ્રામ્ય ઓરિએન્ટેડ ભારત હતું તો પીપલ વેર ક્વાઇટ ઇન્ડિપેન્ડન્ટ, then they call their educationist teachers, Max Muller and so many, and then they said કે આ લોકોનો કલ્ચર જો તમે નાશ નહીં કરો તો we cannot control them, they are too independent. તો અને એવું કહેવાતું એ વખતે કે જે કોઈ નોકરી સ્વીકારે એ શુદ્ર કહેવાય, રાઈટ? પણ અત્યારે તો નોકરી ઇઝ અ બિઝનેસ, ઇટ્સ અ પ્રોફેશન વિચ મોસ્ટ ઓફ ધ પીપલ ડુ, રાઈટ? અને સો શુદ્ર જે છે એ આ બધું કાર્યમાં લાગી રહે છે. યત પ્રવૃત્તિર્ભૂતાનામ યેન સર્વમ ઇદમ તતમ સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, સર્વવ્યાપી છે, ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આ સર્વન્ટમાં ઓર એક ઉદાહરણ પ્રભુપાદ આપે છે કે તમે ગમે તેની સેવા કરશો ને તો પણ અલ્ટિમેટલી તમને દુઃખ જ રહેશે. ભગવાન સિવાય ગમે તેની સેવા કરશો તમે, મે બી ઇટ્સ અ ગ્રેટ મીન્સ પ્રભુપાદ બધા ઉદાહરણ આપતા છેલ્લે એ જે કહે છે કે ગાંધી બાપુનું ઉદાહરણ આપે છે કે એમને કોની સેવા કરી? ગાંધી બાપુએ રાષ્ટ્રની સેવા કરી, બરાબર? he was a real genuine servant of the nation. એ રાષ્ટ્રના જેને કહેવાય સાચામાં સાચા સેવક હતા. બટ અલ્ટિમેટલી એ જ રાષ્ટ્ર એમનું રાષ્ટ્ર એટલે એ જ રાષ્ટ્રમાંના એક વ્યક્તિએ એમને ગોળી મારી દીધી. ગાંધીજીની આ ઉદાહરણ આપે છે અને પ્રભુપાદ કહે છે then if you serve anybody you may have disappointment, but if you serve Krishna you may not have disappointment, right? So that we should do. અહીંયા આગળ જે છે એ કહેવામાં આવે છે કે ચારે ચાર વર્ણો જે છે એનો હેતુ શું છે? આપણે ગમે તે વર્ણમાં હોઈએ, આપણો હેતુ શું હોવો જોઈએ? હેતુ આપણો હોવો જોઈએ કે ભગવાનની ઉપાસના કરવી, બરાબર? અને નિયત કર્મો આપણા કરતા રહેવાનું. બ્રાહ્મણ હોય તો જે વેદાભ્યાસ અને બીજા જે કાર્યો હોય એ બધા કાર્યો કરે. ક્ષત્રિય હોય એ રક્ષા કરવાનું અને જેને કહેવાય સિસ્ટમ એસ્ટાબ્લિશ કરીને લોકો બધા પોતપોતાના કાર્ય કરી શકે એ જોવાનું એનું કાર્ય છે. વૈશ્ય હોય તો ખેતી અને વાણિજ્ય વેપાર કરે અને ક્ષુદ્ર હોય તો સેવા કરે. પણ ચારે ચારનું લક્ષ્ય જે છે આ વર્ણ વ્યવસ્થા, વર્ણ અને આશ્રમ વ્યવસ્થા, બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ, આ ચાર આશ્રમ અને ચાર વર્ણોની વ્યવસ્થા શું કામ બનાવવામાં આવી? સો ધેટ એવરીબડી કેન વર્ક ફોર ગોડ, બરાબર? દરેકની ધ્યેય જે છે, જે મનુષ્ય જીવનની જે સિદ્ધિ છે એના માટે હોય, બરાબર? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, મનુષ્ય જીવન જ જિજ્ઞાસા કરવા માટે છે કે બ્રહ્મ શું છે, બરાબર? એ આ ચાર વર્ણોની વ્યવસ્થા ઇટ્સ અ વેરી સાયન્ટિફિક પ્રોસેસ. પ્રભુપાદ ઓલ્સો સેડ કે ધીસ વર્ક યુ હેવ ટુ ડેવલપ. પ્રભુપાદે ત્યાં આગળ પણ ત્યાં ન્યૂ વૃંદાવન ને બધે એમને વર્ણ વ્યવસ્થા પ્રમાણે જે છે આખા ફાર્મ કોમ્યુનિટીની એસ્ટાબ્લિશમેન્ટ કર્યું છે. આજે પણ ભારતમાં અનેક જગ્યાએ ફાર્મ કોમ્યુનિટીઝ છે ઇસ્કોનની. ફાર્મ કોમ્યુનિટી મીન્સ there are people who lives in 4 different varnas અને બધા જ પોતપોતાનું કામ કરે. they are fully self reliant. તમને ક્યારેક મોકો મળે તો તમે આનો જેને કહેવાય કે જોવા જજો. there are many ગુજરાતમાં પણ છે. આપણું જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એની બાજુમાં જ છે. સો હાર્ડલી મે બી વેરી ફ્યુ કિલોમીટર, 2-3 કિલોમીટર ઓર સો, નંદગ્રામ કરીને કહે છે. So fully self-reliant. There is a group of people who does agriculture. There is a group of people who does Brahman work. Group of people who does Vaishya work. So all that way, well established. And Prabhupada kiddu che over a period of time this will save because it is made by Krishna himself. Krishna કહે છે ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટા, ચાર વર્ણને વ્યવસ્થા જે છે મેં બનાવી છે. સો ઇટ હેપન્સ. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માન સ્વનુષ્ઠિતાત સ્વભાવ અનિયતમ કર્મે કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ. એટલે આ એક ફોટો છે એમાં દેખાઈ જાય કે બધાને એક લાઈનમાં ઉભા રાખ્યા છે અને બધાની એક જ પરીક્ષા. શું પરીક્ષા? હુ વિલ ફર્સ્ટ ક્લાઇમ્બ ઓન ધ ટ્રી. તો વાંદરો છે ખુશીથી ચડી જશે, બરાબર? બટ એન્ડ ધેન ઇવન બર્ડ કેન ફ્લાય. પણ તમે એમ કહો કે આ માછલી જે છે અથવા તો હાથી જે છે એને કહો, કૂતરો જે છે એને કહો કે ઝાડ પર ચડી જાય. શ્રેયાન સ્વધર્મો વિગુણ, બરાબર? પોતાનું જે કાર્ય છે સ્વધર્મ, મને જે પરિસ્થિતિમાં ભગવાને મૂક્યો છે એમાં હું મારું જે નિયત કર્મ હોય એને કરતો રહું અને મા મનુસ્મરે યુદ્ધ છે, ભગવાને યાદ કરીને હું યુદ્ધ કરતો જઉં. મારું રોજિંદુ જીવન, આપણા બધાનું જીવન યુદ્ધ વાળું જ છે, રાઈટ? પણ એવું કરતો જઉં તો એ જે છે એ પાપથી પ્રભાવિત થાય નહીં. જે આત્મસંયમી અને અનાસક્ત છે, જે સર્વ ભૌતિક ભોગોની
પરવા કરતો નથી, સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધ અવસ્થા પ્રાપ્ત કરે છે. તો હું ગૃહસ્થ છું કે ગૃહ મેદી છું એ મારે વિચારવું પડે. ગૃહસ્થ એટલે મારા બધા જ કાર્યો જે છે, મારી બધી જ જે ક્ષમતા જે છે એ કૃષ્ણ માટે હું ઉપયોગ કરું તો ગૃહસ્થ કહેવાય, અધરવાઇઝ ગૃહ મેદી કહેવાય. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમસ્ત સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લપ્તે રામ. બરાબર. તો આપણે બધામાં સરખું જોઈએ અને આપણે દિવ્ય અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરીએ. ન આપણે કંઈક વસ્તુની બહુ જ જેને કહેવાય કે ડિઝાયર કરીએ કે ના કઈ વસ્તુ જતી રહે તો એના માટે શોક કરીએ. તો આપણે જે છે એ મદ ભક્તિમ લપતે પરામ, આ શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય. એટલે વી હેવ ટુ બી ધેટ કાઇન્ડ ઓફ પર્સન. હવે ભગવાન આખું ભક્તિના ઉપર જે છે એ લગભગ જેને કહો ને કે 7 શ્લોકો જે છે એ એના ઉપર ભગવાન જે છે એ સમજાવે છે 66 સુધી. ભક્ત્યા મામ અભિજાનાતિ યાવાન્યશ્ચાસ્મિ તત્વત તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. ભક્ત્યા મામ અભિજાનાતિ. જો આ શબ્દ ઉપર પ્રભુપાદ એટલો બધો ભાર મૂકે છે, જબરજસ્ત ભાર મૂકે છે. પ્રભુપાદ એવું કહે છે કે ભગવાન એવું નથી બોલ્યા કે જ્ઞાની મામ અભિજાનાતિ કે યોગી મામ અભિજાનાતિ કર્મિભ્યામ અભિજાનાતિ. ના, ભગવાન કહે છે ભક્ત્યા મામ અભિજાનાતિ. માત્ર ને માત્ર ભક્તિ દ્વારા જ ભગવાનને જાણી શકાય છે. અભિજાનાથી મતલબ જાણી શકે છે. મામ મતલબ મને. કૃષ્ણને જાણવા હોય તો એકમાત્ર રસ્તો ભક્તિનો છે. બરાબર. યાવાન્યશ્ચાસ્મિ તત્વત જાણી શકાય મૂળ રૂપે. તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. આવી ભક્તિ વડે જયારે મનુષ્ય મારી ચેતનામાં સ્થિર હોય છે ત્યારે તદ અનંતરમ વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. રાઈટ. ભગવાનના જગતમાં આપણે જઈ શકીએ. સો વી હેવ ટુ કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ. ઇટ્સ નોટ એન ઓવરનાઇટ સિચ્યુએશન. બરાબર. આપણે ઘણી બધી વાર્તાઓ સાંભળીએ અથવા વાંચીએ, ઘટનાઓ જોઈએ, પણ ઇમ્પોર્ટન્ટ છે ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ. રાઈટ. ડેઇલી આઈ હેવ ટુ સી કે હું કેટલું મેં પ્રભુપાદનું પુસ્તકમાં કેટલું વાંચ્યું, મેં કેટલો સમય કાઢ્યો, કેટલી મેં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર્યો, કેટલો સમય હું ભક્તોના સત્સંગમાં રહી શક્યો. બરાબર. સાધના, સેવા અને સત્સંગ, ધીઝ આર ધ 3 બેસિક 3 પાયા છે. એ પાયામાં હું કેટલું રોજે મારો સમય, શક્તિ અને ફોકસ હું એમાં ઇન્વેસ્ટ કરી શક્યો, ધેટ વિલ ડિસાઇડ કે આ વાક્યમાં હું કેટલો ફિટ બેસી શકું. ભક્ત્યા મામ અભિજાનાતિ. ભક્ત બનવાનો કેટલો પ્રયત્ન કરું છું તો હું ભગવાનને જાણી શકું. સર્વ કર્માણ્યપી સદા કુર્વાણનો મધ્યપાશ્રય મત પ્રસાદાદ વાપનોતિ શાશ્વતમ પદમ અવ્યયમ. શું કહે છે ભગવાન? મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્ય કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. વાપનોતિ શાશ્વતમ પદમ પદ અવ્યયમ. એટલે શાશ્વત છે. પદ એટલે એ જગ્યા, ભગવાનનું જે ધામ છે. અવ્યયમ એટલે અવિનાશી, કદી નાશ નથી થતો. આવા શુદ્ધ ભક્ત શ્રીલા પ્રભુપાદ આપણી વચ્ચે આવ્યા. ઘણા જેને કહેવાય લાખો કરોડો લોકોને એમને આ જે પતિત જીવન છે એમાંથી ઉદ્ધાર કર્યો અને લોકો પવિત્ર જીવન જીવવા મળે. આજે પણ દાખલા તરીકે આ નામનિષ્ઠા પ્રભુએ મેંગ્લોરથી જે આ ચળવળ ઉપાડી છે, બરાબર, બિલકુલ જેને કહેવાય કે હેન્ડફુલ ઓફ રિસોર્સિસ, ખાલી મુઠ્ઠીભર સાધનો હતા. પૈસાની કમી, માણસોની કમી, સમયની કમી, બધું જ હોવા છતાં એમને શરૂઆત કરી અને આજે 5-5.5 લાખ લોકો એનો લાભ લઈ રહ્યા છે. અને આ વખતે પણ લગભગ 10,000 થી વધારે રજીસ્ટ્રેશન ઓલરેડી થઈ ગયા છે. હજી 4 નવેમ્બરે ચાલુ થાય છે ક્લાસ. તો ઇટ ઇઝ એક્સપેક્ટેડ કે ઇટ મે રીચ અપ ટુ 50,000, 50,000 થઈ શકે છે ધીસ ટાઈમ. સો તમને બધાને વિનંતી છે કે તમે પણ તમારા બધા જે કોન્ટેક્ટ હોય એમાં પ્રસાર કરી શકો છો. જે પ્રભુપાદ જે છે, જે શુદ્ધ ભક્ત છે ભગવાનના, એમના આપણે આશ્રયમાં રહેવાનું આ કામ કરીએ છીએ અને તેથી આપણે સનાતન અને અવિનાશી ધામ પ્રાપ્ત કરી શકીએ. મચ્ચિત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચિત્તમ અહંકારન શ્રોષ્યસી વિનક્ષસી. મારામાં ભાવના ભાવિત થઈશ. મચ્ચિત, બરાબર, તો તું મારી કૃપાથી બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી. મારા પ્રસાદથી, મારી જેને કહેવાય કે કૃપાથી તરિષ્યસી, તરી જઈશ. જો તું મિથ્યા અહંકાર વશ આવું મારી ચેતનામાં કાર્ય નહીં કરે, મારી વાત નહીં સાંભળે, તો શું થશે? વિનક્ષસી, નષ્ટ થઈ જઈશ. નષ્ટ થવું એટલે વધુ ને વધુ નીચી યોનિમાં જતા રહેવું. ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા
બહુ જ ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદે આ શ્લોકમાં બહુ જ જબરજસ્ત સમજાવ્યું છે. એટલે આઈ રિક્વેસ્ટ યુ ઓલ ટુ પ્લીઝ રીડ. બરાબર, તમે બુક લઈને જરૂર વાંચો અને આનો ભાવાર્થ જે છે આત્મસાત કરવાનો છે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશ અર્જુન તુષ્ટતિ. બહુ જ ક્લિયરલી ભગવાન કહી રહ્યા છે. કોઈ કહે કે આત્મા જ પરમાત્મા છે, નહીં. ભગવાને બહુ જ ક્લિયરલી કીધું છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશ અર્જુન તિષ્ઠતિ. પરમાત્મા સ્વરૂપે ભગવાન આપણા હૃદયમાં વિરાજેલા છે. આપણા નહીં, બધા જ જીવોના હૃદયમાં વિરાજેલા છે. આ વારે વારે જેટલી વાર વિચારીએ એટલી વાર આપણને આનંદ થાય. રાઈટ, આપણને એક નવી જ પ્રેરણા મળે કે ભગવાન મારા હૃદયમાં છે. રાઈટ. ભ્રામયાન સર્વભૂતાની યંત્ર રૂઢાની માયા. યંત્ર એટલે શું હોય? યંત્ર હંમેશા કોઈ ચાલકથી ચાલતું હોય. રાઈટ, કોઈ ડ્રાઈવર હોય, then only that machine works. રાઈટ. તો બધા જ આપણે બધા જે છીએ આ શરીર નામના યંત્રમાં બેસેલા છીએ અને ભ્રામયાન એટલે ભ્રમિત થઈ ગયા છીએ આપણે આ માયાથી. કારણ કે મને એવું જ લાગે છે આ મશીન જ હું છું, બટ ધેટ ઇઝ નોટ ધ ફેક્ટ. હું આ મશીન, હું આ શરીર નથી. હું એની અંદર રહેલો આત્મા છું ને મારી સાથે હંમેશા હૃદયમાં પરમાત્મા વસેલા છે. તમે એવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ સ્થાનમ પ્રાપ્યસી શાશ્વતમ. હે ભારત, સર્વતા સંપૂર્ણપણે તેમના જ શરણમાં જા. બરાબર, તમે એવ શરણમ ગચ્છ, અને તેમની કૃપાથી તત્પ્રસાદાત પરામ શાંતિ, પરમ શાંતિ, અને સ્થાનમ પ્રાપ્યસી શાશ્વતમ. કેવું ધામ મળશે? શાશ્વત ધામ ભગવાનનું. ભગવાન છેલ્લે જે આપણને આ શું કામ કહે છે? ઇઝ ઇન્વાઇટિંગ અસ. બરાબર, આપણને કહે છે પાછા આવી જાઓ મારા દીકરાઓ, પાછા આવી જાઓ. હવે બહુ થયું. જયારે કોઈ પિતા હોય, પોતાનું બાળક જતું રહ્યું હોય, કેટલા જેને કહેવાય કે આતુરતાથી રાહ જોતા હોય. આ બોલાવી રહ્યા છે. મારું ધામ કેવું છે? શાશ્વત છે. અહીંયા આગળ તો વારે વારે મરવાનું, વારે વારે જન્મ લેવાનો, વારે વારે બુઢા થવાનું ને વારે વારે બીમારીઓમાંથી પસાર થવાનું. કોરોના છે, બીજું કંઈક આવશે કાલે. સો હી સેઝ કે પ્લીઝ કમ બેક. મારું સ્થાન કેવું છે? શાશ્વત છે. અહીંયા કેવી રીતે ધામમાં જવાનું? તો આ રાજા રુદ્ર પ્રતાપ છે એવી રીતે ભગવાન માટે કાર્ય કરે છે. રાજા છે પણ બધું જ પોતાનું સન્માન બાજુએ મૂકીને કચરો વાળે છે જગન્નાથજીની યાત્રા પહેલા. રાઈટ, આજે પણ બધા જ જ્યાં આગળ પણ યાત્રા નીકળતી હોય બધા જ શહેરોમાં નીકળે છે. રાઈટ, તો શહેરના જે મોટા વ્યક્તિઓ, કોઈ મેયર હોય, કોઈ MLA હોય, એ આવીને ઝાડુ વાળે. જે જોડાયેલા હોય, જેને ગીતાનું અધ્યયન કર્યું હોય, ઇસ્કોન સાથે થોડો ઘણો લાભ મળ્યો હોય, તેને ખબર હોય કે આ શું કામ કરે છે. નહીં તો એવું લાગે કે ભાઈ હશે કંઈક, નહીં તો ખાલી દેખાવ કરે છે. એવું નહીં. ઇટ્સ શોઈંગ હમ્બલનેસ. નેક્સ્ટ. ઇતિ તે જ્ઞાનમાખ્યાતમ ગુહ્યાતરમયા વિમૃશૈત્ય દશેષેણ યથેચ્છસી તથા કુરુ. સાચો શિક્ષક કોને કહેવાય? કે કહી દીધા પછી, બધું કહી દીધા પછી છેલ્લે કે હવે તારે જે કરવું એ કર. મેં તને આ ગુહ્યતમ જ્ઞાન, ગુહ્યાતરમયા, આવું જ્ઞાન મેં તને આપી દીધું. સૌથી સિક્રેટ, ટોપ સિક્રેટ. અને હવે તારું તું મનન કરે એના ઉપર, અને યથેચ્છસી તથા કુરુ. તારી જેમ ઈચ્છા હોય એમ કર. અને અર્જુન આગળ કહેશે કરીશે વચનમ તવ. શિષ્ય હોય તો આવો હોય, અર્જુનજી જેવા શિષ્ય હોય, અને ગુરુ હોય તો આવા હોય, કૃષ્ણજી જેવા ગુરુ હોય. યથેચ્છસી. આપણને એમ થાય ભગવાને કેમ આપણને અહીંયા રખડતા મૂકી દીધા? અહીંયા કેમ આટલી તકલીફમાં, કોરોનામાં, બધા જ પ્રકારના પ્રોબ્લેમ્સમાં મૂકી દીધા? બીકોઝ લોર્ડ વોન્ટ્સ અસ યથેચ્છસી તથા કુરુ. જેવું અર્જુનને કીધું છે એવું જ આપણાને કીધું છે. આપણને કીધું કે તમારી મરજી હોય એમ કરો, ને આપણે તો પછી આપણી મરજી, જાતની ભાતની મરજી ચલાવવા મળ્યા. That's why I am here, right? Why I am roasting in this material world? Because I wanted to do so, right? ભગવાન તો ચાહે છે પ્લીઝ કમ બેક, પ્લીઝ કમ બેક. અર્જુન ઉવાચ નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા ત્વત્પ્રસાદાન્મયા અચ્યુત સ્થિતો અસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. નષ્ટો મોહમ સ્મૃતિર્લબ્ધ્વા. તમારી ભગવદ્ ગીતા સાંભળીને મારો મોહ જે છે એ નષ્ટ થઈ ગયો છે. સ્મૃતિર્લબ્ધ્વા એટલે સાચું મને બુદ્ધિ પ્રાપ્ત થઈ છે, યાદ શક્તિ પ્રાપ્ત થઈ છે. ત્વત્પ્રસાદાન્મયા અચ્યુત. તમારા પ્રસાદથી હે અચ્યુત. પહેલા અધ્યાયમાં પણ અચ્યુત કયા હતા. બરાબર, કે જે ભગવાન જે છે ભક્તના કામ માટે કદી ઢીલ નથી કરતા, એવા અચ્યુત. રાઈટ, અને પોતાના જે સ્થાન ઉપરથી કદી પતન નથી થતા. લોકો કે ભગવાન મનુષ્ય તરીકે જન્મે એટલે એમનું પતન થાય છે. રાઈટ, અને પછી અહીંયા આગળ આવીને આપણે ગુણોમાં બંધાઈ જાય ને પછી મરી જાય ને એવું બધું. નો, હી ઇઝ અચ્યુત, ઇનફોલિબલ. રાઈટ, તો એવા ફરીથી એ જ શબ્દ અહીંયા 18મા અધ્યાયમાં અર્જુનજી લાવે છે. ફરીથી આપણા બધાને રિમાઇન્ડ કરે છે કે હી ઇઝ નોટ અ નોર્મલ હ્યુમન બીઈંગ. બરાબર, કોઈ મહાત્મા નતો ઇતિહાસનો કે જે થોડા ટાઈમમાં ભૂલી જવાય. 5000 વર્ષ પછી પણ આપણે યાદ કરીએ છીએ. બીકોઝ હી ઇઝ અચ્યુત.
સીતો અસ્મિગત સંદેહ કરિષ્યે વચનમ તવ. આવી શરણાગતિ જયારે આપણામાં આવે, કરિષ્યે વચનમ તવ, ગીતાના એક એક વાક્યમાં મારામાં એવી શ્રદ્ધા આવે કે હું એ પ્રમાણે કામ કરવા માટે પ્રેરાવું, હું એ પ્રમાણે ભગવાનની ભક્તિમય સેવામાં જોડાવા માટે પ્રેરાવું, અને મારું રોજિંદુ જે યુદ્ધ છે એવી રીતે લડું મા મનુસ્મરણ, ભગવાનને યાદ કરીને, તો હું અર્જુનજી જેવા જે ભક્ત બનવાની દિશામાં આગળ વધી રહ્યો છું. રાઈટ? કરિષ્યે વચનમ તવ. તમે જેમ કહો છો યથા as word by word I will follow. Right? મન મના ભવ મત ભક્તો. હવે ભગવાન જે છે સુંદર આદેશ આપે છે. જસ્ટ અ મોમેન્ટ. ઓકે, ભગવાન કે છે મન મના ભવ મત ભક્તો મધ્યાદિમામ નમસ્કુરુ. 9મા અધ્યાયનો 34મો છેલ્લો શ્લોક, એમાં પણ આ બે જ લાઈન સેમ છે આખા ભગવદ્ ગીતામાં. this is the શ્લોકા verse which is common. મન મના ભવ મત ભક્તો. ભગવાન 4 આદેશ આપે છે. પ્રભુપાદ કે આ 4 વસ્તુ કરવી કઈ કઠણ છે? બહુ સરળ છે. મામે વૈશ્ય સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી. શું કરવાનું? મન મના. આપણું મન છે એનાથી ભગવાનનું ચિંતન કરવાનું. કેવી રીતે થાય? આવું સરસ જુઓ ફોટો છે શ્રી રાધા શ્યામ સુંદર રાધા ગોવિંદજી છે આપણા ઇસ્કોન મંગલુરુના. એમનો ફોટો જે છે આપણે એમને જોઈએ, બરાબર? દામોદર મહિનો ચાલે છે, આપણે એમની આરતી ઉતારીએ, એમને ભોગ લગાવીએ, હરિકૃષ્ણનો જપ કરીએ, ભગવદ્ ગીતાનો જે યથારૂપ જે છે પ્રભુપાદનું, એમના શુદ્ધ ભક્તનું, એનું વાંચન કરીએ, એના ક્લાસમાં ચર્ચા કરીએ. ઓલ ધીસ થિંગ્સ મન મનાભાવ, બરાબર? મદ ભક્તો, ભક્ત બનો. ભક્ત જે છે આ બધું કરે. મદયાજી, મારી પૂજા કરતો. પૂજા આ રીતે થાય. અને નમસ્કુરુ, લોકો કે નમસ્કાર કરવાનું શું મહત્વ છે? શ્રી કૃષ્ણ પોતે કહી ગયા છે આપણને, બરાબર? એમને શું કામ કીધું? ધીસ ઇઝ સાયન્સ ઓફ સેલ્યુટેશન, when I prostrate myself. કારણ કે મારો તો ઈગો કેટલો, મારો મિથ્યા અહંકાર કેટલો બધો હોય. હું નમું તો પછી મારો ઈગો એટલો ઓછો થતો જાય, રાઈટ? અને હું વધારે ને વધારે ભગવાનનો થતો જાઉં. આટલું કરીએ તો ભગવાન કે છે કે હું તને વચન આપું છું. અને શું કામ વચન આપે છે? પ્રતિજાની પ્રિયોસી. મેં આપણને એવું થાય કે ખાલી અર્જુન જ એમનો વાલો છે, પ્રિયોસી. ના, ભગવાને આગળ કહી દીધું મમઈ વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. આપણે બધા પણ એમના અંશ છીએ, રાઈટ? એટલે ભગવાનને જેટલા અર્જુનજી પ્રિય છે એટલા જ આપણે પ્રિય છીએ. પણ અર્જુનજી આ 4 કમાન્ડ ફોલો કરે છે, આપણે આ કમાન્ડ નથી કરતા. જેવું હું આ 4 કમાન્ડ ફોલો કરવાનું શરૂઆત કરું, ભગવાન જે છે કે હું 1 પગલું ચાલું, ભગવાન 10 પગલા આપણી તરફ આવે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. અગેન ટોપ સિક્રેટ, બરાબર? કેવી રીતે ભગવાન વચન આપે છે, બરાબર? મા શુચ એટલે ચિંતા નહીં કર, ડરીશ નહીં. ભગવાન જ કે કોઈ મા બાપ હોય પોતાના છોકરાને કહી દે કે ચિંતા ના કર ભાઈ. એવી રીતે ચિંતા નહીં કર. અહમ ત્વામ સર્વ પાપેભ્યો. મારા તો કેટલા બધા પાપ છે, કેટલા જન્મના પાપ છે, બધાય ભગવાન કે હું ધોઈ નાખીશ. અને બધા જે ધર્મ જે છે સાચા ખોટા એ છોડીને મામ એકમ એટલે કૃષ્ણજીના એકલાના. જો આ શબ્દનો પણ બધા લોકો એવો ખરાબ, મતલબ ખોટો અર્થઘટન કરે છે. શરણું કોનું લેવાનું? કૃષ્ણનું શરણું લેવાનું. ભગવાને કીધું મામ એકમ, મારા એકલાનું. ભગવાન એમ કહી શક્યા હોત કે મારું શરણ લે. ના, ભગવાને કીધું મારા એકલાનું શરણ લે, બરાબર? ધેન આઈ વિલ ટેક કેર ઓફ ઓલ યોર સિન્સ. બધા જ પાપોની ધ્યાન રાખીશ. ઇદમ તે ના તપસ્કાય ના ભક્તાય કદાચન ના ચુ શુશ્રુવે વાચ્યમ નચવામ યોભ્ય સુયતિ. એટલે જે ભગવાનની ઈર્ષા કરતા હોય, જે નિષ્ઠાવાન નથી, એ લોકોને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. ભગવાન એવું કહે છે, યુ શુડ નોટ ડિસ્ક્લોઝ ધીસ, બરાબર? ય ઇદમ પરમમ ગુહ્યમ મદભક્તે સ્વભિધાસ્યતિ ભક્તિમ મયી પરામ કૃત્વા મામે વૈશ્યત્સ સંશય. હવે ભગવાન જો આ શ્લોકોમાં કહે છે વાય વી ઓલ આર વર્કિંગ, રાઈટ? બીકોઝ ભગવાનને એ લોકો બહુ પ્રિય છે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવે છે. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવાનો આ રસ્તો છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવવું, રાઈટ? સો મેં તમને કીધું હતું કે અત્યારે આટલા બધા શિક્ષકો છે, રાઈટ? અત્યારે તો ઇટ હેઝ ક્રોસ્ડ ઇવન 100, રાઈટ? અને આટલા બધા સ્વયંસેવકો છે. સો એ બધાની શુદ્ધ ભક્તિ ઓટોમેટિકલી પ્રાપ્ત થઈ જાય. કેવી રીતે? ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવવા માટે પ્રયત્ન કરે છે એમાં જ. અને આ પાછા અંતે મારી પાસે આવે એ પણ ગેરંટી આપે છે. પ્રભુપાદ કહે છે, પ્રભુપાદે એમના જીવનમાં ઘણા બધા એવા લોકોને કીધું હતું કે તમે આ કામ કર્યું છે ને તો ઇનફ, યુ હેવ ઓલરેડી બુકડ યોર પ્લોટ ઇન ગોલોક વૃંદાવન, રાઈટ? ઓકે. નચ તસ્માન મનુષ્યેષુ કશ્ચિન મે પ્રિય કૃત્તમ ભવિતા ન ચ મે તસ્માદ અન્ય પ્રવૃત્તિ પ્રિયતરો ભુવી. આ જગતમાં
અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે નહીં. જે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવે, ભગવાન કહે છે કે એ સૌથી વધારે પ્રિય, મોસ્ટ ડિયરેસ્ટ. સો ધેટ્સ વોટ વી શુડ ઓલ થિંક કે હું કેવી રીતે આ જ્ઞાન ફેલાવી શકું કે જેથી કરીને હું ભગવાનને સૌથી પ્રિય થઈ શકું. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. જ્ઞાન યજ્ઞેન તેનાહ મિષ્ટસ્યામિતિ મેમતિ. આપણે બધાએ શું કર્યું 18 દિવસ? જ્ઞાન યજ્ઞથી આપણી બુદ્ધિથી ભગવાનની પૂજા કરી છે. શ્રદ્ધાવાન સૂયશ્ચ સ્નુયાદપી યોનર સોપી યોનર સોપી શુભાન લોકાન પ્રાપ્ત જ્ઞાન પુણ્યક મૃણામ. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. કેવી રીતે સાંભળવાનું? 2 ક્વોલિટી કીધી, એક તો શ્રદ્ધાપૂર્વક અને બીજું દ્વેષથી રહિત થઈને. આપણે ભગવાન પ્રત્યે દ્વેષ ન હોવો જોઈએ, તો આપણે સર્વ પાપમાંથી મુક્ત થઈએ. અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે. આપણને ભક્તોનો સહવાસ મળે. આપણને એમ થાય કે ક્યારે મળશે, મરીશું ત્યારે મળશે? ના, આ જ જીવનમાં. આ ઘણા બધા, મારો પોતાનો અનુભવ છે અને ઘણા બધા લોકોનો અનુભવ છે. જેમ જેમ આપણે આ જે જ્ઞાન છે એને શ્રદ્ધાપૂર્વક સાંભળીએ એમ ઓટોમેટિકલી આ જ જીવનમાં આપણને સાચા ભક્તો, શુદ્ધ ભક્તો અથવા ખૂબ મહેનત કરતા હોય આધ્યાત્મિક જીવનમાં એવા ભક્તોનો સત્સંગ મળે. અને એનાથી આપણને એવું લાગે કે હું પણ ભક્તોના લોકમાં નિવાસ કરું છું. રાઈટ? તો સંજયે કહ્યું કે આ જે મેં સંવાદ સાંભળ્યો કૃષ્ણ અને અર્જુનનો એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે વ્યાસદેવની કૃપાથી. કારણ કે કંઈ પણ સારું કામ થાય તો પહેલા યશ જે છે એ તમારે ગુરુને આપવો પડે. રાઈટ? અને એમના તો ગુરુએ અમને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. એટલે કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખ્યથી અર્જુનને કહેતા સાંભળ્યો. અને હે રાજા, હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. રાઈટ? હે રાજા, આનું સ્મરણ કરતા હર્ષ વિભોર થઈ જાઉં છું. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધુવામ નીતિર્મતિર્મમ. ફાઇનલ ડિસિઝન આવે છે. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં જ ઈશ્વરીય વિજય, અસાધારણ શક્તિ અને નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત જે છે. આ જે છે એ જે સંજયજી જે છે એ પોતાનો ઓપિનિયન આપે છે. સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હિયર ઇઝ કે જ્યારે આપણે ભગવાનને આપણા જીવનમાં લાવીએ અને ભગવાનની સાથે સાથે કોને લાવવાના? ભક્તને પણ લાવવાના. અહીંયા આગળ યત્ર પાર્થો ધનુર્ધર એમ કીધું છે. એટલે ભક્ત આપણા જીવનમાં હોય તો ભગવાનની દયા જે છે એ અનેક ગણા, જેને કહેવાય કે મલ્ટીફોલ થઈને આપણા તરફ આવે. અને પછી આ બધું તો છે બહુ સામાન્ય છે. ઐશ્વર્ય, વિજય, શક્તિ, નીતિ, that will come automatically. So with this chapter is complete. આનું તમને PDF મળી જશે, you can read. So હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે